વિડીયોની અંદર ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે। વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3032 અને ટ્રેક્ટરનો ઓનર છે આલાભાઈ। આખું શોરૂમ કન્ડિશન, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે। સૌપ્રથમ મોડલની વાત કરું તો 2020ના મોડલનું ટ્રેક્ટર છે। સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર। ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા છે। કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે। અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી। બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ આલાભાઈનું ટ્રેક્ટર લઈ શકશો। પહેલા આલાભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે। અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો આલાભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે। બાકી એકદમ સારું અને સાચવેલું ટ્રેક્ટર છે। ટ્રેક્ટરની અંદર અત્યારે પાર્સિંગ ચાલુ છે, બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા છે અને સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે। ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ જોવા મળશે, ટાયર મીડિયમ કન્ડિશનમાં। કિંમત 5,25,000 અંદાજિત। રૂબરૂ સ્થળ ઉપર આલાભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને જામ દેવળિયા ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો આલાભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ તમને નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો। વિડીયોની નીચે આલાભાઈના 9670 વાળા નંબર પર ફોન કરી આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।